હમ તો જે બી ડિલિવરી કરતું એ તકરીબન એ લોકોને about 100 kilometers takes about total of about 3 hours. So એમ if I start my delivery about 5 o'clock after work, so तकरीबन 8 depending on traffic 8 साढ़े 8 हम लोग पाछा घरे आवे. આજે આપના સાથે મુલ્લા હુસૈનભાઈ શેખ હુસૈનભાઈ ઇઝી છે જે વેન્કુવરમાં રહે છે અને કેટલા વર્ષથી છો મુલ્લા હુસૈનભાઈ ઇન વેન્કુવર? तब मैंने 15 वर्ष થઈ ગયા. 15 વર્ષથી વેન્કુવરમાં જી છે જી અને સર. ઓરિજિનલી ફ્રોમ? ઓરિજિનલી पैदाइशी મારી કરાચીની છે, બટ સિર્ફ पैदाइशी મારી જ કરાચીની છે. બાકી મારી ચાઇલ્ડહુડ, મારું જે બચપનો, મારો સ્કૂલિંગ સ્પેશિયલી દુબઈમાં જ હતું. ઓકે. દુબઈમાંથી જ અમે લોકો મેં પછી આ તરફ કેનેડાની તરફ रुख कीधो. शुरू से मतलब જોવા જાય તો અમે લોકો ત્યાં આવવાનો મકસદ એમ જ હતું કે અમે લોકો ઘણી વાર જોઈએ કે ઓકે દુબઈના અંદર સગલા આપનું પેલાનું ગામ મૂકીને એ લોકો કરાચી થી ઇન્ડિયા થી સગલા દુબઈ વસાવ્યું માલ કમાવા વાસ્તે યા બેસિકલી રોજી કમાવા વાસ્તે. તો મને બી હંમેશા એમ જ હતું કે મેં બી शुरू से એમ જ હતું કે મારું બહાર જવાનું હંમેશા મન હતું ને જ્યારે મારી એજ્યુકેશન સ્કૂલિંગ લાઈફ ને સગલી ખતમ થઈ તો પછી મેં એ મોલામાં અરજી કીધી. મોલાની એક સફર હતી મલેન્ડીના અંદર, મુંબાસાની સફર હતી તો એમાં મલેન્ડી મોલા પધાર્યા હતા ને મારું જવું નસીબ થયું એમાં. ને મોલામાં મેં બુરહાનદ્દીન મોલામાં અરજ કીધી કેનેડાની સફર વાસ્તે ફોર એજ્યુકેશન. તો મોલાએ રજા મુબારક ફરમાવી. ડોક્ટર હુસૈન ભાઈ સાહેબના હસ્તક મારી અરજી થઈ અને કદમબુસીના ટાઈમ પર મલેન્ડીમાં મારી રજા મોલાએ રજા મને આપી ત્યાં કેનેડા આવવાની. ને મારા અબ્બાસી મને ઘણી વાર સુનવાનું મળે છે કે ઘણું મુશ્કેલ હતું મારા વાસ્તે અહીંયા આવવું, ઇન ધ સેન્સ કે જેમ ઘણા ડોક્યુમેન્ટ રિક્વાયરમેન્ટ્સ હોય છે સગલું આપવા વાસ્તે, એમાં અમે લોકો જ્યારે એપ્લિકેશન ભરતા હતા ને એમ હતું કે મારા ભાઈ કીધું કે શાયદ તને નહીં મળે, ત્યાં વિઝા આપને અપ્રૂવ નહીં થાય તારું. બટ મહેઝ મોલાનો આપણે જે રજાની બરકતના હિસાબથી જ મને મળ્યું છે. ને હમણાં તક મારી જેટલી બી મેં જર્ની જોઈ છે મોલાની રજાની બરકતથી જ છે આ સગલું. આપણે એમાં થોડું કોઈ બેકટ્રેક કરીએ. જી જી સાહેબ. આ હતું કે શું કામ એટલો ડાઉટ હતો કે નહીં મિલે? વાય ડુ યુ થિંક કે એમ હશે? જી બિલકુલ, કેમ કે હવે એ લોકોના ઘણા સર્ટન રિક્વાયરમેન્ટ્સ હતા. ફર્સ્ટ ઓફ ઓલ મારી એટલી ટ્રાવેલિંગ નહોતી, મારી ટ્રાવેલિંગ બી ઘણી કમ હતી. એઝ અ સ્ટુડન્ટ આઈ એમ ગોઈંગ ને પછી ફાઇનાન્શિયલ સ્ટેટમેન્ટ્સ દુબઈના હાલાતના હિસાબથી ઇટ વોઝ અબાઉટ 2007-2008 ને એ લોકોનો રિક્વાયરમેન્ટ્સના હિસાબથી ને ઇન્ટરનેશનલ ફીસ ઘણી વધારે હોય છે અહીંયા. તો બેંક બેલેન્સ જ્યારે સગલા એ લોકો ડોક્યુમેન્ટ્સ રિવ્યુ કરે છે તો એમાં શાયદ ઘણી વાર ના આવે. બટ અને અબ્બાઈ મેં મને કીધું કે જ્યારે મેં ડોક્યુમેન્ટ્સ મેં મને લાગતું હતું કે એ લોકો સ્ટેટમેન્ટ જોશે તો શાયદ લોકો કહેશે કે ના હી ઇઝ નોટ એલિજિબલ, કે સપોર્ટ થઈ શકશે એનાથી. તો બટ અબ્બાઈ મને એ જ કહે છે કે આ મહેઝ મોલાનો એહસાન છે, મોલાની રજા છે તારા પાસે તો તું જઈ રહ્યો છે, એના પાસે કોઈ બીજું છે જ નહીં. ને હતું જ એવી तरह કે સાહેબ કે हम लोग કોલેજમાં હતા, અમારી જે કોલેજ હતી દુબઈના અંદર એમાં એ લોકો સિર્ફ 1 વર્ષનો કોર્સ યા 2 વર્ષનો કોર્સ ઓફર કરતા હતા. એમાં તમે પ્રીરેક્વિઝિટ સગલા કરી લો ને પછી then you always go abroad for education, either US, Canada, Australia. તો એમાં મેં મારો દોસ્ત એક દિવસ આમાં લાઇબ્રેરીમાં બેસા હતા, કોલેજ ફિનિશ થઈ ગયું તો મસ્તી કરતા હતા લાઇબ્રેરીમાં ને એ જ કોઈ માર્કેટિંગ સ્પેશિયલિસ્ટ વાંસી આવ્યું હતું અમારી જે યુનિવર્સિટી છે આપના. તો મેં એના સાથે કીધું ચાલ આના સાથે વાત કરીએ, આમાં જોઈ કે શું કર્યો છે. તો મેં વાત કીધી, અમને થોડી સમજમાં આવી. મારો દોસ્ત હતો સાથે, એ બી મારા સાથે આવ્યો મારા ને એ કીધું કે ચાલ આપણે જોયા મામા વાત કરવા જાય શું કહી છે. ને પછી એમ થયું કે મેં કીધું કે એને બી સમજ પડી, મને બી સમજ પડી ને અમે કીધું કે ચલો મેં એકબીજાના અબ્બાને પૂછીએ કે શું કહી છે. અબ્બાએ કીધું નેક્સ્ટ દિવસ हम लोग मिला कॉलेजમાં. તો એ કીધું કે તારા અબ્બાએ શું કીધું? તો કીધું હા જા. ને મારા અબ્બાએ બી કીધું જા. કે ઠીક છે. તો આપણે પછી સગલું મેં સ્ટાર્ટ કીધું એપ્લિકેશન પ્રોસેસ ને સગલું, ને તે ટાઈમ પર મારી નિસ્બત બી થઈ ગઈ હતી ને એના સબબથી જ મેં મુંબાસા પહોંચ્યો, યા બેસિકલી મોલા જ્યારે પધારે ત્યારે મારી પાછી નિસ્બત થઈ મોલાના હાથ પર.
શાયદ ઇદ્રીસભાઈ સાહેબ હતા તે વખતે, યસ, એના હાથ પર પાછી થઈ. તો મોલાએ ભર મજલિસમાં અમારા સાથે શરફ આપવો અમને. તો બસ એ ટાઈમના ઉપર મેં એ મોલામાં રજા મંગાવી હતી, અને એ રજાનો કાગળ હજી મેં મારા પાસે છે બરકતીનો. એમાં લીખેલું છે સગલું કે તમને કેનેડા જવાની રજા છે. એ મેં હજી રાખું છું મારા પાસે. ને એમ જ છે સગલું સાહેબ કે જેટલું બી આમ થયું, અહીંયા આવીને જે મને જે સપોર્ટ મળ્યો છે, સ્પેશિયલી જમાતનો. જમાત ઘણી નાની હતી, ને મેં જેમ જોઉં છું આમના ફરક ઘણો ઘણો વધારે ફરક હતો. પેલા ત્યાંના લોકો જે સગલા, મેં જયારે મરકઝમાં એન્ટર થયો તો મને એમ લાગ્યું કે ઘણા યંગસ્ટર્સ ઘણા બધા મિસિંગ છે અહીંયાથી. ઘણો મોટો એજ ગેપ મેં એ જોયો કે સગલા બુઝુર્ગો છે, બટ યંગસ્ટર્સ ઘણા કમ છે. ને પછી આહિસ્તા આહિસ્તા મને સમજ પડી કે શું હાલાત છે અહીંયાના. ને મોલાની નજર અલ્હમ્દુલિલ્લાહ એટલી હતી કે સમજ પડતી ગઈ કે શું સહી છે શું ગલત છે, ને એના હિસાબથી પછી મેં મારી આગળની લાઈફ હવે મેં કન્ટિન્યુ કર્યું. અલ્હમ્દુલિલ્લાહ મૌલાના જેટલા ફરમાન છે આપણે ઉસૂલના સાથે ઉઠાવે છે, અને અલ્હમ્દુલિલ્લાહ મૌલાના મહેજ એહસાન છે. અલી કદર મૌલાની રઝા મુબારક છે સગલું. તો એના હિસાબથી અમે લગે અહીંયા છે, અહીંયા જ રોજી અલ્હમ્દુલિલ્લાહ છે. અમારી 15 વર્ષ થઈ ગયા ફ્રોમ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ ટુ બેસિકલી earning. અલ્હમ્દુલિલ્લાહ જમાત અંદર બી મૌલાના રઝાથી हम लोग खिदमत करे છે. FMB ની ખિદમત, ઝાકિરીની ખિદમત, જે બની શકે અમે લોકો કોશિશ કરે છે. સ્પેશિયલી વિથ યંગસ્ટર્સ અમે લોકો વધારે ઇન્વોલ્વ કરે છે લોકોને, કે એ લોકો સાથે આવે, કેમ કે યહાના માહોલ ઘણું અલગ છે સાહેબ. ઘણું ડિફિકલ્ટ છે, મારા વાસ્તે બી ઘણું ડિફિકલ્ટ હતું, બટ મૌલાની નજરના હિસાબથી અલ્હમ્દુલિલ્લાહ મૌલાએ બચાવે છે. થોડા કે ચેલેન્જીસ એમાં વાત કોઈ કરશો કે જી તમે સર, પૂછ્યા, અને વોટ કાઇન્ડ ઓફ ચેલેન્જીસ યુ ફેસ, અને શું શું જરૂર struggles હતા, શું ચેલેન્જીસ હતા, વોટ વોઝ ગોઈંગ થ્રુ યોર માઇન્ડ એટ ધેટ ટાઈમ? કોઈ વાર એવું કોઈ વાકયો હોય કે જે જરૂર. એકદમ જી, ડિફિકલ્ટ લાગુ હોય, હાઉ ડીડ યુ ઓવરકમ ધેટ? પહેલા શું હતું, સૌથી પહેલા કે અહીંયા બેસિકલી દુબઈ જેવા શહેરના અંદર મૂકીને, જ્યાં પર અલ્હમ્દુલિલ્લાહ આપણે જમાતનું સગલું હતું, મસ્જિદ હતી, ને સગલું यहाँ આવીને એક નાના ગામમાં ને એમાં એડજસ્ટ કરવું એ ઘણું મુશ્કેલ હતું સાહેબ. ને બીજી વાત શું હતી કે મેં જ્યાં પર મરકઝ હતું એનાથી મેં તકરીબન 1.5 કલાક દૂર રહેતો હતો. તો જસ્ટ રીચિંગ ટુ મરકઝ વોઝ અ ચેલેન્જ ફોર મી. એમાં મને તન બસ બદલીને જવું પડે, કોઈના ઘરે રહેવું પડે, કોઈ આપણે અને અગેન આ મૌલાની રઝાથી જ આ સગલું થયું. જ્યારે મેં અહીંયા પહોંચ્યો ત્યારે અશરા હતા. તો અશરાની મજલિસમાં હાજર થવું, કોલેજ દિવાળી શરૂ થયું, એ સગલા ચેલેન્જીસ. પછી એકવાર મારા સાથે ઇન્સિડન્ટ છે, મને યાદ છે, અને સ્પેશિયલી ઘણું સૌથી ચેલેન્જિંગ એમ જ હતું કે મેં મજલિસ વાસ્તે આવ્યો, ને જ્યારે મજલિસ સગલી રાતે પટી ગઈ ત્યારે આઈ ડિડન્ટ હેવ અ રાઈટ બેક ટુ ગો ટુ. ઇટ વોઝ અબાઉટ, કોઈ ભાઈએ મને કીધું કે મેં તમને મૂકી દઉં. તો એ ઓલ ધ વે 1.5 કલાક મને બેસિકલી મારા પાસે 1.5 કલાક, કેમ કે મેં 3 બસ બદલીને આવતો હતો, એ લોકો પાસે અબાઉટ 1 આવરની રાઈડ હતી. તો દે ડ્રોવ મી ઓલ ધ વે બેક ટુ માય પ્લેસ. ને એ જ હતું ચેલેન્જ. ને પછી એકવાર આઈ થિંક 7મી કે 8મી રાત હતી, અને તહેવારે વીકડે હતો, અને મેં ગયો હતો. મેં કીધું કે ના, મને જવું છે. તો એમાં મેં પાછું વળતી ફેરી મને ટેક્સી રાઈડ લાગી. એમાં ટેક્સી રાઈડમાં $81 મારા વાસ્તે ત્યારે. $81 મને લાગ્યા. બેસિકલી તો જલ્દી જોવા જાય તો ઘણું દૂર હતું અમારા વાસ્તે. ને આશુરાના દિવસ છે સાહેબ, મારા સાથે એમ થયું કે મેં એક રાત રૂકો કોઈના ઘરે. 9મી તારીખ 10મી રાત રૂકો, ને પછી એક દિવસ કોઈના ઘરે સુઈને પછી એમને સવારની મજલિસ અટેન્ડ કરી, આશુરાની વાઝ અટેન્ડ કરી, ને પછી કોઈ બીજી ફેમિલી મને પાછું મૂકવા આવી. ને એ જ ફેમિલીના હિસાબથી મને એકચ્યુઅલી મારા સાથે એટલી ફાઇન બોન્ડિંગ થઈ ગઈ કે એ લોકો મારા જે બૈરો છે એના થોડા જાનવા વાળા નીકળ્યા મુબાસાથી. તો એમ કનેક્શન બોલો એ લોકો સાથે કે કે એ લોકો સાથે પછી થોડા વર્ષ પછી મેં એ લોકો સાથે રહેવા લાગી ગયો. જી. ને એ લોકો પોતે બી ઘણા મોટા ખિદમત ગુજારો છે. અહીંયા સગલી નિયાઝી ખિદમત એ લોકો કરે છે. સગલી કમિટીમાં બી એ લોકો છે. તો અલ્હમ્દુલિલ્લાહ એ સપોર્ટ મને ઘણો મળ્યો લોકો છે. અને આ કયા આજે તમે કીધો વાકયો, ધીસ મસ્ટ હેવ જી. બીન વોટ યર? 2008
હા 2008 સ્ટાર્ટિંગ, બેસિકલી સ્ટાર્ટિંગ, ક્योंकि starting of જાન્યુઆરી 2008. 2008 માં જી, હમ તો આઈ થિંક તહેવારે મોલાની સફર શાયદ કોલંબોના અશરા, કેમ કે 2007 ના અશરા મોલાએ કોલંબોમાં કીધા, એ હમ મેં અટેન્ડ કીધા, ને ઓકે 2008 પાછું કોલંબોમાં હતું, ઇફ આઈ એમ નોટ મિસ્ટેકન. હમ જી જી હવે આજે તમે આઈ વોન્ટ ટુ ફોકસ અ લિટલ બીટ આજે તમારી તન બસ રાઈડના ઉપર એ જી આખું ઉઠીને આવવાનું અને એ પાછું નવું દિન એમ એ તમને મોટિવેશન ને એ બી થોડું હવે we're all human at the end of the day to એમ જી you get that motivation from somewhere and you have to execute on it and એવો ટેક્સી રાઈડ ને બધું બી એમ થોડું એના બારામાં એલાબોરેટ કરો છો? હાજી સાહેબ, આપને એક હતું કે ઓકે, મને જેમ આ શરૂથી મારી અપબ્રિંગિંગ અલહમદુલિલ્લાહ, મારા મા બાપની અપબ્રિંગિંગમાં જ હતી કે મસ્જિદમાં આવું જવું, હમ ને એ સબબથી જ મારી લાગણી વધારે એમાં જ હતી કે આ તો ઇમામ હુસૈનના દિવસો છે, હમ લાઈક કઈ બી કોશિશ કરીને ને. અનધર થિંગ વોઝ બીકોઝ આઈ થિંક તે ટાઈમ પર જાન્યુઆરી ફેબ્રુઆરીનો ટાઈમ હતો, હમ ને અગર આપને यहाँ ખબર હશે તો તે ટાઈમ પર મગરિબ ઘણી જલ્દી થઈ જતી હતી, હમ 4:30 વાગ્યામાં મગરિબ થઈ જાય છે અહીંયા. હમ તો એ ટાઈમ સંભાળવાનું ને સગી રાતની ઠંડક ને સગલું ઘણું બધું ચેન્જીસ હતા મારા વાસ્તે, હમ because I was completely in a different environment. I needed to adapt myself. હમ ને ને ઘણું હતું, ઘણી બધી ચીજો હતી. ને હવે મેં જયારે 1 વર્ષ પછી પાછો દુબઈ ગયો, હમ તો મારા દોસ્તો મને જોઈને એમ કે ના તું ઘણો ચેન્જ થયો છે તારામાં, લાઈક ફિઝિકલી આઈ હેડ લોસ્ટ અબાઉટ 15 to 20 કિલોસ. 15 to 20 kilos. જી જી, કેમ કે જમવાનું એ સગલું ચીજો અલગ હતી. મારી દુબઈમાં માશાલ્લાહ સાઈઝ હતી. પછી જયારે મેં પાછો આવ્યો તો મારા દોસ્તો મને એમ જ મસ્તી કરે મારા સાથે કે હવે તું અડધો હમ તારા સેલ્ફ ને એમાં મૂકીને આવ્યો છે. મેં કીધું કે હા બરાબર છે, બીકોઝ that's when they realized કે like I had gone through many tough times, હમ especially living with roommates જે હમ તમારા મઝહબના ના હોય, થોડા યાના કલ્ચર ના હોય, એ હમ અડેપ્ટ કરવું, હમ એ ઘણું બધું ચેલેન્જીસ હતા મારા વાસ્તે. હમ બટ મહેઝ મોલાનો એહસાન, મોલાની નજર છે કે હમ અમને આ બધી ચીજો સાથે જોડાઈને રાખા. હમ તમે જે હાઇલાઇટ કરો છો આઈ થિંક દેટ્સ ઇટ્સ સમથિંગ વેરી ઇમ્પોર્ટન્ટ ટુ પોઈન્ટ આઉટ કેમ કે એ હમણાં સ્ટડીંગ અબ્રોડનું જે એના જે બેનિફિટ્સ છે તે એની હમ જગામાં છે પણ હમ સ્પેશિયલી આપણે એક બબલના અંદર હોઈએ છીએ તો એના જે ચેલેન્જીસ છે તે વहाँ જઈને ખબર પડે છે કે એની એકચ્યુઅલી દેટ જી ધ જી મોમેન્ટ આઈ પ્રોબેબલી ધ મોમેન્ટ યુ સ્ટેપ આઉટ ઓફ ધ પ્લેન અને જી, નવા ઘરના અંદર જાઓ છો અને એકલા પરો જે છો પેલો ત્યારે ઠંડી, જી that's when જે પેલા reality ઠંડી જે લાગે છે, જી જી સાહેબ, એમ જ હતું. અને મારા દિમાગમાં એ જ પોઈન્ટ હમણાં હતો કે આ સગલું ચીજો મેં ઘરે મારા દોસ્તને મિલવા જાઉં પાછું દુબઈ, અમે દોસ્તો સાથે મિલે તો મેં લોકોને એમ જ કહું કે આ ચીજ એ મને અડેપ્ટેબલ બનાવ્યું છે. હમ જેમ મોલા ફરમાય છે કે દીન અને દુનિયા સાથે લઈને ચાલવાનું છે. હમ આઈ એમ નોટ સેઇંગ કે મેં એક એક્ઝામ્પલ છું, બટ ઇટ્સ બેસિકલી સમથિંગ આપણે શીખવામાં આવે છે, ને અલ્હમ્દુલિલ્લાહ એ અમે હમ કોશિશ કરે છે કરવાની હમ કે કેમ સાથે લઈને ચાલવાનું છે. હમ અને કેનેડા એ બેસિકલી મને ઘણું અડેપ્ટેબલ બનાવ્યું છે, ને હમ ઘણું સ્ટ્રોંગ બી બનાવ્યું છે. અને હાઉ ટુ ઓવરકમ ચેલેન્જીસ is હમ basically what my strength is now. હમ If I can come out through this, I can come out from anywhere now. સપોર્ટ સ્ટ્રક્ચર હતો ને ફોર યુ ઇન જી, વેન્કુવર જમાત હતી મરકઝ that, હતું યુ હેડ જી, સપોર્ટ સ્ટ્રક્ચર that was the biggest thing. જે અબ્બાસભાઈના ઘરે મેં હતો, અબ્બાસભાઈ રહેમાનજી નામ છે એનું, નફીસાબેન રહેમાનજી, એ લોકોએ ઘણો સપોર્ટ કીધો મને. એ લોકો કેમ કે તહેવારે એ લોકો મને વીકેન્ડ, અને લકીલી ફોર મી હતું કે ઘણી બધી મજલિસો ને સગલું હતું તો એ સગલી વીકેન્ડ ના થતી હતી. તો એટ ધેટ ટાઈમ આઈ ડોન્ટ નો, જ્યારે મજલિસો કઈ બી થાય તો ઇટ વોઝ યુઝ્યુઅલી ફોલ ઓન અ વીકેન્ડ. ને એ લોકો મને પેલાથી ફોન કરીને કહી દે કે હુસૈન જો આ સેટરડે ના મજલિસ છે યા ફ્રાઈડે ના મજલિસ છે. મેં ઓકે, મેં પ્લાન પેલાથી બનાવી લઉં કે ફ્રાઈડે ના મારી ક્લાસ 3 વાગે ખતમ થશે તો મેં એટલીસ્ટ 3 સાડા 3 વાગે તક બસ પકડી લઈશ, ને 2 બસ પકડીને મે બી about 7 o'clock I'll reach at your place. બધું કે પરફેક્ટ, કેમ કે મજલિસ સ્ટાર્ટ થશે 8 વાગે, તો મેં તને તું આવશે જીવો તો મેં તૈયાર થઈને જ આવીશ બસમાં, કે આપણે ટાઈમ વેસ્ટ ના થાય, આપણે મજલિસમાં પહોંચી આવશો. પછી અલ્હમ્દુલિલ્લાહ પછી 7 સાડા 7 વાગે મજલિસ શાંતિ હતી, પછી મેં રાતે પછી એ લોકો એક્સક્યુઝ મી પછી રાતે માં જ સુઈ જતો તો પછી મંડે ના મારી ક્લાસ હોતી હતી,
તો હમ પછી મેં સવારની અર્લીની બસ પકડીને પછી મેં મારી ક્લાસ અગર 10 વાગે હોય તો મેં હમ 7:30 વાગે તક નીકળી જાઉં ને પછી મારી ક્લાસના ટાઈમ તક પહોંચી જાઉં. કેમ કે રાતની બસની ફ્રીક્વન્સી થોડી કમ થઈ જાય, સવારમાં થોડી વધારે હમ હોય તો હમ આઈ વુડ હેવ મેડ ઇટ ઓન ટાઈમ. હમ જી. ને બીજું વન ઓફ ધ બિગેસ્ટ ચેલેન્જ વોઝ જમવાનું. કેમ કે આપણા ટાઈપનું જમણ ને સગલું ના મિલે હમ વहाँ. સ્પેશિયલી હમ કેમ કે મારી જે યુનિવર્સિટી હતી એ ઘણી દૂર હતી. હમ તો વहाँ અલગ માહોલમાં રહેવું ને કોશિશ જેટલી બી કરે सब मैं મેં અગર જ્યારે બી પછી મેં અગર વहाँ हो तो मैं अगर आंटीના ઘરે જાતો તો પછી મેં કીધું કે ના મને આપ થોડું ગોશનું સામાન લાવી દો, કઈ બી લાવી દો, એન્ડ ધેન આઈ વુડ પે હર. પછી પાછું મારા દોસ્તો પાસે લઈ પછી મેં રાતે બેસીને કઈ ના કઈ પકાવે કઈ બી હોય. આપણે આ રેકોર્ડિંગ શરૂ કર્યું એના પહેલા આપણે ડિસ્કસ કરી રહ્યા હતા તમે જે અલગ અલગ હમણાં હવે ઇતના વર્ષ થયા અને યોર ઇન્વોલ્વ ઇન સો મેની થિંગ્સ જમાતના અંદર જી જી તો એ બિફોર વી ગેટ ટુ ધેટ થોડું કેન યુ ટેલ મી લિટલ બિટ અબાઉટ તમે હમણાં શું કરો છો અને હાઉ ડુ યુ બેલેન્સ કે તમને તમારા વર્ક કમિટમેન્ટ્સ હશે અને તમને સાથે જી અહીંયા જે તમારો ઇન્વોલ્વમેન્ટ છે તો એ થોડું બેલેન્સ તમારામાં આપણે વાત કરીએ એન્ડ કેન યુ જી ટેલ અસ જી અ લિટલ બિટ અબાઉટ ધેટ અને પછી થોડા સ્પેસિફિક એક્ઝામ્પલ્સ બી તમને શેર કરવા હોય જેમ ફેઝ ના એવા કોઈ જી જરૂર સાહેબ. હમણાં because this is COVID and post COVID, things have changed a lot. કેમ કે હમ એમાં શું થયું છે કે સગળા ઘણા રિમોટ વર્ક શરૂ થઈ ગયું છે અને મારી જેટલી બી હમણાં તક જોબ્સ છે અલ્હમ્દુલિલ્લાહ most of them are basically remote based. તો એમાં I am able to manage ખિદમત કરવું અને જનરલી કામ કરવું. તો સવારે જનરલી તો વધારે કે હોતું નથી હમ unless and until કઈ બી એક કોલ આવી જાય તો જમાત થ્રુ જનાબનો કઈ બી કોલ આવે, કઈ બી ખિદમત ગુજારનો કઈ બી કોલ આવે, so I'm able to attend. હમ ને પછી શું છે જનાબ હમણાં અલ્હમ્દુલિલ્લાહ થાળીની ખિદમત હમ લોકો કરે છે એમાં મારા 2 ઇવનિંગ્સ અમે લોકોએ મેં મારા બ્લોક કરી રાખ્યા છે. હમ જે દિવસ ત્યાં થાળી આવે છે we are just kept ourselves booked in terms of Monday and Wednesday જે દિવસ થાળી હોય અમે લોકો કઈ અમારું પ્લાન ન હોય unless and until someone else is doing delivery for it. હમ તો કોઈ બી કે ના મારાથી નહીં થાય then મેં એને ઘણી બીજા ભાઈ છે મુર્તઝા ભાઈ પડદાવાલા હમ we jump in for that હમ and then we try to do the khidmat એવી તરહ. હમ એવી બધી ઘણી બધી ચીજો છે. ઘણી વાર સબક વાસ્તે બી મોસ્ટલી બધું સારું છે બધું રાતે જ થાય છે. સો હમ we are able to manage our time. હમ સ્પેશિયલી વિથ અગર કઈ સવારની મજલિસ હોય સ્પેશિયલી રમઝાનના અંદર અમે લોકો પહેલાથી જ અમારું બધું બુક કરી રાખે છે. હમ અગર કઈ જાગવાની રાત હોય તો નેક્સ્ટ દિવસ અગર વર્ક ડે હોય તો અમે લોકો ઓફ લઈ લઈએ છે. ઈદની રાતનું અમે લોકો ઓફ લઈ લઈએ છે પહેલાથી જ. હમ January 1st હમણાં જે આવશે we from day one from January 1st to up to the next year we book our holidays for Ashara. હમ સગલી બધી મોટી મોટી રાતો જે અગર મોટા દિવસો જે સગલા આવવાના હોય અમે લોકો પહેલાથી બુક ઓફ કરી નાખે છે તાકે હમ વર્ક કામ વાળાને બી ખબર હોય કે ભાઈ આ દિવસ આ નથી હમ is already been and nobody else can take that vacation because no I'll be looking for someone to cover them. હમ તો એમ અલ્હમ્દુલિલ્લાહ हम लोग को પહેલાથી જાન્યુઆરી 1st આવશે મેં ને મારા ભાઈ અમે બંને બેસીને સ્કેડ્યુલ નીકાળશું પહેલાથી ડિસાઈડ કરીશું કે અશરાના દિવસ બુક ઓફ છે. હમ એવી તરહ અમે પહેલાથી પ્લાન કરી રાખે છે સર. અને આમ પ્લાનિંગ ઇન એડવાન્સના અંદર પછી when you વર્ક પ્લેસમાં જે વારે આપો આ ચીજ તો આર દે એકોમોડેટિંગ એમ પહેલાથી કહી દો તો આમ જી કરી આપે જી એમ કઈ ડિફિકલ્ટ અલ્હમ્દુલિલ્લાહ હોય સાહેબ. કે હા થઈ જાય છે ના સાહેબ यहाँ तो કઈ ડિફિકલ્ટ નથી. બલકે મેં આપને ઘણા શાયદ આપને આ કિસ્સો બી કીધો હશે ને મારા સાથે બી થયું છે કેમ કે મેં 2 વર્ષ પહેલા મારી જોબ મેં બીજી ઢૂંઢતો હતો એમાં મને મળ્યું ને એ લોકોએ મને જ્યારે મારો ફાઇનલ ઇન્ટરવ્યુ હતો એમાં લોકોએ પૂછ્યું કે તમારો કોઈ પ્લાન વેકેશન્સ છે. હમ એટલે મારે જુલાઈનો ટાઈમ હતો એમ કે યસ કે મારી જુલાઈના અંદર હમણાં અશરા આવશે તો આઈ એમ પ્લાનિંગ ધીસ ફ્રોમ જુલાઈ 14 to 27 હમ and I'll not be attended. ઓકે તમારી સ્ટાર્ટ ડેટ અમે લોકો અર્લી કરી નાખે છે. તમે હમ 2 દિવસ ભલે 2 હપ્તા તમે ટ્રેનિંગ કરશો પછી તમે તમારું વેકેશન લઈ લો ને પછી યુ જોઈન હમ બેક ઇન એન્ડ કન્ટિન્યુ યોર ટ્રેનિંગ એવી રીતે. હમ સો यहाँ ઘણું આ સાઈડના પર ઘણું સહેલાઈ છે અમારા વાસ્તે કેમ કે we have already communicated that message to you. હમ Excuse me. ને એ લોકો બી એ પ્રિફર કરે છે એવી તરહ હમ કે કે તમારી પહેલાથી તમારી પ્લાન થઈ ગઈ છે અને રાઈટ
with calendar being so up to date, આપનું 10 વર્ષનું આપણે પહેલા જ ખબર છે કે અશરાના ડેઝ ક્યારે છે. તો એ હિસાબથી we always know કે next year આવવાનું છે. We already know કે July is pre-booked for us for attending અશરા. જે અમે રાઈટ. મોલા ઇન્શાલ્લાહ મોલા સાથે થાય યા અમારા ગામમાં અટેન્ડ કરે. તો એમાં એમ કઈ પ્રોબ્લેમ નથી આવતો કે ઘણા ઇન્ટરવ્યુ મારા સાથે એમ ઘણા થયા છે કે they already asked me કે have you planned any vacations before we give you the offer letter. So Emma, if they're asking you that, they really want you, and then they expect also an open communication as well. So Emma, એ ઘણું સહેલાઈ થઈ જાય છે. So open communication and pre-planning, you would say, are the main Pre-planning, yes. Yes, those are the key. હવે આનું થોડું આજે તમે ફેઝની વાત કીધી કે ડિલિવરીઝમાં you might have to jump in sometimes. તો જી આપણે લાસ્ટ યર when I was there ત્યારે મેં જોયું હતું એમ ક્વાઇટ સ્પ્રેડ આઉટ છે વેન્કુવરમાં મુમિનીનના ઘરો એમ જી સાહેબ I remember અમે કેટલો એક કલાક ઘણીવાર ગાડીમાં બેઠવું પડે just to get from one જી place to another. Can you tell us a little bit about that? જી સાહેબ, તો Vancouver basically is comprised of about 10 to 13 cities, smaller cities. એમાં સગલા મુમિની ખાસ spread out છે. Focus area is more Surrey, કેમ કે મરકઝ यहाँ બાજુમાં છે. અહીંયા તકરીબન 12 થી 15 ઘર હશે સરીના અંદર જ. પછી થોડા 20 મિનિટ ડ્રાઈવ પછી બર્નબી આવે છે. વહાં સગલા થોડા 5-6 ઘર છે. પછી એના આગળ જઈને બીજા બધા શહેરો રિચમન્ડ ને સગલું આવે છે. વેન્કુવર, that's about 45 minutes from મારા ઘરેથી. Right. તો અમે લોકો ડિલિવરી કરે તો બેસિકલી એમાં પહેલા તો પિકઅપ હોય. યુઝ્યુઅલી હમણાં એક થાળી બનતી હતી એબેસફર્ડમાં. અમારી મુમીન બેન છે એ બનાવે છે. તો ઘણીવાર એ લોકો થાળી ઓલ ધ વે એબેસફર્ડથી મરકઝ લઈ આવે સરીના અંદર, which is about 45 minute drive. અને પછી વાંસી સગલા हम लोग પિકઅપ કરે જે બી ડિલિવરી કરવાનું હોય. ને પછી हम लोग ત્રણ જગ્યા ડ્રોપ ઓફ કરે, which is સરી, બર્નબી, રિચમન્ડ અને વેન્કુવર. 4 જગ્યા ટોટલ. તો જે બી ડિલિવરી કરતું હોય તકરીબન એ લોકોને about 100 kilometers takes about total of about 3 hours. So if I start my delivery about 5 o'clock after work, so तकरीबन 8 वागे depending on traffic 8 साढ़े 8 वागे हम लोग पाछा घरे आवे. Okay. तो So डिलीवर बधी जगह ड्रॉप ऑफ करो. जी सब. સોરી 5 o'clock સ્ટાર્ટ કરો એટલે તમે જમન પિકઅપ ઘરેથી નીકળીને પહેલા you would જમન પિકઅપ I કરો. would pick up. ખાલી जी પિકઅપ जमन કરીને पिकअप પછી करो. ત્યાંથી जे ડિલિવરી भी કરો. बस जी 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 जे बाजू होए. So let's say अगर रिचमंड में भागती होए थाली तो हमें we would drive all the way रिचमंड Okay. નો drop off પટાવે. પછી easier depending on how the route is. ઘણા લોકો they do it differently to save time or whichever based on traffic. તો એના હિસાબથી અમે લોકો પછી આખું રૂટ કરે ને એવી तरह કરે. So pickup would ને also સગલા change. જી જી કોઈ દિન એબોટ્સફર્ડ હોય, કોઈ દિન રિચમન્ડ હોય, કોઈ દિન એમ. એબેસફર્ડ થી અલ્હમ્દુલિલ્લાહ તમકુ એમ છે સાહેબ કે એબેસફર્ડમાં જે પકાવનાર છે એ સરી આવે છે ડ્રોપ ઓફ કરવા. તો એ ઈઝી પડી જાય છે. અને પછી અગર લેટ છે થાળી અગર રિચમન્ડમાં યા સરીમાં બનતી હોય તો પછી મરકઝમાં હમણાં એક ભાઈ આવે છે એ બેસિકલી એબેસફર્ડમાં કામ કરે છે. તો એ નેક્સ્ટ દિવસે કામ પર જાય તો એબેસફર્ડમાંથી થાળી ડ્રોપ ઓફ કરે છે. ઓકે. તો એમાં હા તો એટલું જોઈન્ટ એફર્ટ where everybody is involved જી and જી just to અલ્હમ્દુલિલ્લાહ get સાહેબ done. અહીંયા હા અલ્હમ્દુલિલ્લાહ સાહેબ અહીંયા એકદમ ફાઇન છે. મુશ્किल છે સાહેબ બટ अपने आप मोला सब आसान करी आपे છે. જી. So 100 kilometers in 3 hours. In 3 hours, about three and a half hours depending on traffic, especially with snow, rain. Right. અને હાલું weather ઘણી ખબર. વાર ઘણું અને સ્પેશિયલી જ્યારે 4:30 વાગે મગરીબ થઈ જાય છે અહીંયા અંધારું ઘણું થઈ જાય છે. ને અહીંયા લોકોને ઘણા ઇન્સ્ટ્રક્શન્સ બી આપવામાં આવે છે ઇન ધ સેન્સ બીકોઝ ઘણી સ્ટ્રીટ્સના અંદર લાઇટ્સ નથી હોતી અહીંયા. ને Okay. ઘણા લોકો ડાર્ક કપડા પહેરતા હોય છે તો ઘણીવાર ઘણી ચીજો ઘણા હાલાતી હોય છે કે જોવાતું નથી ઘણીવાર. ને મારા સાથે મોદી તો એમ થયું કે મેં એમ ડ્રાઈવ કરતો હતો ને થાળી એમ જરા સ્લીપ થઈ. મેં આમ હાથ રાખવા ગયો. મેં ડ્રાઈવ કરવા ગયો ને આઈ સો સમન પાસે ને મેં જલ્દીથી પાછી બ્રેક મારી. તો આ થાળી સ્લીપ ના થતી ને આઈ વુડ હેવ ડ્રિવન. તો આ થાળી રોકવાને હશે મેં બ્રેક મારી તો મને કોઈ જોયું કે આમ પાસ થયું તો બચી ગયો એનાથી. થાળી બી બચી ગઈ ને જે ચાલતું હતું એ બી બચી ગયું ને એ બી બચી ગયો કેમ કે અહીંયા તો જરા લાગી જાય તો મોટું કામ થઈ જાય. તો મોલાનો એહસાન છે. કીધું કે એને ઘણા ઘણા આવે છે થાળી કરવા જાય છે તો
ઘણા લોકો કઈ ના કઈ આપતા હોય છે કે આ બિસ્કિટ છે લઈ જાઓ, કઈ હમ ના કઈ ફ્રૂટ હોય, કઈ ના કઈ આપતા હોય છે. તો હમ લોકોની મોહબ્બત છે, બીજું કઈ નથી. તો હમણાં તમને this is year 15 in Vancouver કે કયા જી કયા વર્ષ છે? હા, તો 2008 થઈ ગયા, તો 2023 15 15 15 years. years. જી. અને આમ કોઈ વાર do you ever feel like packing up and going back to Dubai કે એમ? હમણાં દુબઈના અશરા થયા એના પછી લાગુ, પછી એવી કીધું કે ના હવે અલહમદુલિલ્લાહ અહીંયા સિટીઝન થઈ ગયા છે અમે લોકો, તો હમ હવે ટ્રાવેલિંગ બધી જગ્યા થોડું ઈઝી થઈ જાય છે. હમ Because, તો એના હિસાબ से बस इंशाल्लाह हमें कोशिश करी है कि मौलाना अशरा जितना जहाँ भी हो अपने अटेंड करवानी कोशिश करें ने अल्हम्दुलिल्लाह नेक्स्ट ईयर अगर इंडियाમાં હોય તો ઇન્ડિયાની સગલી ઝારતો ને ઇન્શાલ્લાહ એ બી સાથે થાય હમ એમ ઉમ્મીદ છે. બટ આમ ચેલેન્જીસ હર જગह છે સાહેબ. અમ, આપણે એમ નથી કે આપણે રોજી જા લીખી લી ફર્સ્ટ ઓફ ઓલ અલ્હમ્દુલિલ્લાહ અહીંયા હમણાં તક રોજી મિલી છે હમ અમને બરકતથી મૌલાની બરકતથી, તો અલ્હમ્દુલિલ્લાહ અહીંયા છે. હવે આગળ હવે અગર લેટ્સ સે હાલાત થોડા ખરાબ થયા યા થોડા ઘણા અચ્છા થઈ ગયા અને પછી જો આપણે એક્સપ્લોર કરવા વાસ્તે there's the world is open હમ basically. હમ અને with Canadian citizen the options are a lot more. હમ with my connections in Dubai અલ્હમ્દુલિલ્લાહ આપણે કરી શકે છે. કરાચીમાં પાકિસ્તાનમાં બી છે. મોલાએ હમણાં કરાચી વધારે તો ઘણી સારી શાનદાર જિકર કીધી મોલાએ. તો એમ લાગે છે કે ઓકે ના opportunities is everywhere, હમ especially with having the Canadian citizenship is a plus as well હમ because દુબઈમાં આપને ખબર હશે કે ઇટ્સ હાલાત થોડા ડિફરન્ટ છે બટ માં હમ સિટીઝનશિપ કે નથી મળતું, તો at least I have a safety net coming here. હમ તો એના હિસાબથી હમ અલ્હમ્દુલિલ્લાહ જી સાહેબ. અને એમ છેલ્લે એમ because you have learned to become so adaptable કાલે તમે જ્યાં બી હો as you said કે રોજી જ્યાં બી તમને ખેંચીને લઈ જી જશે. આપણે જી આપણા જી એમ આપણા ખૂનમાં જ છે કે we have always been એડેપ્ટેબલ અલ્હમ્દુલિલ્લાહ. હા જી જી સાહેબ, આપણે ઘણી ઓપોર્ચ્યુનિટીઝ એવી તરહ આવી છે. હમ ને એડેપ્ટેબિલિટી મારા હિસાબથી ઇઝ માય સ્ટ્રેન્થ આઈ કેન સે. હમ ને it has taken me this far and અલ્હમ્દુલિલ્લાહ આગળ બી લઈ જશે. અને આ સગલું અગેન મારી કઈ તાકાત નથી એમાં, બસ જે તમે શરૂમાં વાત કરી કે માર્કેટિંગ વાળો આવ્યો તમારા પાસે ને લાઇબ્રેરીમાં મિલો, હમ તો હમ it's kind of એમ કહેવા જઈએ તો it's kind of like a coincidence કે તમને મિલો and that open this door for you ને તમે જી explore કરો. જી આમ જી કોઈ બીજો એવો કોઈ એક્સપિરિયન્સ હોય તમારા લાઈફમાં યા કોઈ સમથિંગ that at that time may have seemed like a coincidence પણ when the opportunity came you took it અને એના પછી આગળ તમને ફાયદો થયો? હમ, If something comes to mind. એ મેં એ સોચી રહ્યો છું કે ઓપોર્ચ્યુનિટીઝ આવી તરહ સાહેબ આપણે સ્પેશિયલી આપણે જોવા જઈએ ખિદમતની ફર્સ્ટ ઓફ ઓલ મારું ધ્યાન એમ જ જાય છે કેમ હમ કે યહાં મેં આવો ને અલ્હમ્દુલિલ્લાહ મેં વહાં બી દુબઈમાં બી મારા અબ્બા ને મારા ફુઆજી જે હતા એ મારી સાથે પડે છે વહાં હજી બી હમ પડતા હતા સોરી. તો એના એ એ જે શીખવાનું મને વહાં મિલ્યું યા બેસિકલી મારી જે મને ઝાકરીનમાં જે ખિદમત યહાં મિલી was something I took an opportunity in, and that also brought me closer to Markaz as well. હમ Because હવે કેમ કે યહાં થોડા કમ ઝાકરીન હતા, યાના હાલાતના હિસાબથી, અને જ્યારે મને થોડું પડવાનો શોખ હતો મને લોકો કહેતા કે ના જઈને આગળ પઢ, જા હમ આગળ જા. હમ તો પછી મેં એના હિસાબથી મેં ઝાકરીનમાં શરૂ કીધું ને આહિસ્તા આહિસ્તા જોઈને મેં પછી બીજી બધી ખિદમતો બી લેવામાં લાગી ગયો. હમ કેમ કે આ સગલું બેસિકલી જોવા જાય તો દુબઈમાં મારા કાકા મારા બાવા સગલા એ બધા ખિદમત કરતા હતા, તો મેં જોયું હમ કે કે એ લોકો શું સેક્રિફાઈસ કરીને એ લોકો બધી ખિદમત કરે છે ને આપને બી પછી અહીંયા કરવાનું, તો એમાં મેં હમ મવાયદમાં સામેલ થયો. કભી જિંદગીમાં નહોતું સોચ્યું કે સાહેબ મેં મૈયતને ગુસલ કરીશ, તો હમ અહીંયા બી મને એ ખિદમત કરવાનું નસીબ થયું. હમ તો આ સગલી ચીજો ઓપોર્ચ્યુનિટીઝ આમ ખિદમતના અંદર જ મને આવતી ગઈ હમ કે ત્યાં જ્યાં ગેપ્સ હતા એ મેં અલ્હમ્દુલિલ્લાહ મોલાની દુઆથી મેં ફિલ કરતો ગયો. ઝાકરીનમાં મૈયત કમિટીમાં હમ ને હમણાં સફાઈ મરકઝી સફાઈના અંદર ને એ સગલું અલ્હમ્દુલિલ્લાહ થઈ હમ રહ્યું છે ને એ જ કોશિશ છે સાહેબ અમારી. હમ તો એટલે એક would it be fair to say કે આ એક ઝાકીરીનની ખિદમતમાં તમે પહેલા
લીધી ઓપોર્ચ્યુનિટી that kind of cascaded into તમને બીજી રીતના મવાકે મિલા? જી 100% એમ 100% અહીંયા એમ જ હતું કે અહીંયા ઓપોર્ચ્યુનિટી અને આ જોવા જઈએ તો સાહેબ, નાની નાની જમાતોની આ સગલી એક હોય છે લાઈક મોટી જમાતોમાં શાયદ ના થાય. હમ ત્યાં ઘણા બધા કરવા વાળા હોય, પણ હમ નાની જમાતમાં લાઈક મેં મારી અપબ્રિંગિંગ દુબઈથી જે મેં અહીંયા લઈ આવ્યો હમ અને મેં જોયું અહીંયા ઓપોર્ચ્યુનિટી ઘણી છે, તો આઈ સ્ટાર્ટેડ એક્સપ્લોરિંગ ને અલહમદુલિલ્લાહ મોલાએ ખિદમત કબૂલ કીધી. અને બસ એ જ છે સાહેબ, આપણે વી આર ટ્રાઇંગ અવર લેવલ બેસ્ટ હાવર વી કેન ટુ ડુ ઇટ. હમ એમાં અલહમદુલિલ્લાહ મારા બૈરો બી ઇન્વોલ્વ છે સગલી ખિદમતોના અંદર. હમ લાઈક અમને ઇટ શોઝ રિલાયબિલિટી એઝ વેલ હમ કે ભાઈ તમે રિલાયબલ છો, એના પાસે તમને આ ખિદમત સોંપવામાં આવે છે, હમ રાઈટ? તો એ સગલી ચીજો બધી પ્લસ પોઈન્ટ બનતી જાય છે, એન્ડ દેન યુ બીકમ મોર કોન્ફિડન્ટ ટુ ટેક અપ મોર ચેલેન્જીસ એઝ વેલ. હમ તો એમ છે સર અને તમારું મારી થિંકિંગના હિસાબથી. એમ રેન્જ ઓફ એક્સપિરિયન્સ બી એટલું વધી જાય ને એમ. જી. તમે ઇફ યુ આર ઇન સે આઈટીની ફિલ્ડમાં તમે છો તો ધીસ ઇઝ, હમ. તમે એક ચીજ કરતા હો તો તમે આઈટી કરી રહ્યા છો અને જી સડનલી હવે યુ ફાઇન્ડ જી યોરસેલ્ફ કે તમે જમન બનાવવામાં ઇન્વોલ્વ થઈ ગયા છો અને જી યુ હા, એ ફાઇન્ડ બી છે કે સાહેબ. તમે આમાં છો તો કેટલી યોર બ્રેથ ઓફ એક્સપિરિયન્સ બી કેટલું, યોર હોરાઇઝન્સ આર બ્રોડન સો મચ ઓલ્સો. Definitely. I mean, it has opened up a world of opportunities in Khidmat, જે મેં પેલા કભી નહોતો સોચતો. યા પેલા મારી થિંકિંગ એવી હતી કે આમ હા તો મેં મારાથી ના થાય આ ખિદમત, મેં શું કામ કરું આ ખિદમત. હમ બટ હવે મારું પરસેપ્શન આખું ચેન્જ થઈ ગયું, મેં શું કામ ના કરું આ ખિદમત, હમ રાઈટ? એ પરસેપ્શન ચેન્જ અહીંયા આવીને જેમ મોલા વગને ફરમાય છે કે જગા બદલાય તો હવા ને પાણી બદલાય તો ઇન્સાન બી બદલાય. હમ ને આપણે હવે અહીંયા આવીને બી ઘણું જોયું છે સાહેબ કે બીજી જગ્યા ઘણા ફાઇન હશે ને પછી અહીંયા આવીને થોડા ચેન્જ થઈ ગયા, એકદમ ઇન્વોલ્વ થઈ ગયા વધારે. હમ હમ તો એ બી સગલું જોયું છે સાહેબ. Well, I think we're just about finishing up on time. So, shukran, Mullah Hussain bhai. Thank you so much for the શુક્રન સાહેબ આપનું time આ ઓપોર્ચ્યુનિટીનું. and જી સાહેબ શુક્રન. for the insightful discussion.